આજે આપણે આ વિડીયોમાં હોન્ડાઈ કંપની તરફથી આવતી સૌથી વધારે પ્રીમિયમ અને મોંઘી ગાડી વિશે વાત કરવાના છીએ. Hyundai Tucsonનું સૌથી બેસ્ટ પેટ્રોલ વેરિયન્ટમાં મળવાવાળા ફીચર્સ અને સ્પેસિફિકેશન વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું. હું વિકેશ ચુડાસમા તમારું હાર્દિક સ્વાગત કરું છું મારી YouTube ચેનલ ગુજરાતી કાર હેલ્પરમાં. જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરી ગાડીને લગતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Hyundai Tucsonમાં આપણને 2-ઝોન ઓટોમેટિક ક્લાઇમેટ કંટ્રોલ આપવામાં આવે છે. તેની સાથે સાથે જ એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન, રિયર એસી વેન્ટ, ક્રૂઝ કંટ્રોલ, વોઇસ કંટ્રોલ, કીલેસ એન્ટ્રી, આગળ અને પાછળ USB ચાર્જર, ટર્ન ડ્રાઇવિંગ મોડ જેવા કમ્ફર્ટના ફીચર્સ Hyundai Tucson સાથે ઓફર કરવામાં આવે છે. ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहाँ में पिघल. Hyundai Tucsonમાં આપણને 2 લીટર એટલે કે 1999 સીસીનું પેટ્રોલ એન્જિન આપવામાં આવે છે, જે 153 bhp પાવર અને 192 Nm નો ટોર્ક જનરેટ કરે છે. Tucsonમાં પેટ્રોલ અને ડીઝલ બંને એન્જિન ઓપ્શન મળી રહે છે, પરંતુ બંને ફ્યુલ ઓપ્શન સાથે ફક્ત ને ફક્ત ઓટોમેટિક ટ્રાન્સમીટર જ આપવામાં આવે છે. Tucsonમાં મળવાવાળા ઇન્ટિરિયર અને એક્સટીરિયરના ફીચર્સની વાત કરીએ તો ફ્રન્ટ ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ સીટ, ડુઅલ ટોન ડેશબોર્ડ, રિયર ફોગ લાઇટ, ઇલેક્ટ્રિક ફોલ્ડિંગ રિયર વ્યૂ મિરર, રેન સેન્સિંગ વાઇપર, રિયર વિન્ડો વાઇપર, રિયર વિન્ડો વોશર, રિયર સ્પોઇલર. Tucsonમાં સનરૂફ પણ આપવામાં આવે છે. ઇન્ટિગ્રેટેડ એન્ટીના, રૂફ રેલ, LED DRL, LED હેડલાઇટ અને LED ટેલ લાઇટ જેવા ફીચર્સ Hyundai Tucsonના સૌથી બેસ્ટ વેરિયન્ટ સાથે ઓફર કરવામાં આવે છે. मैं क्या करूं, फिर जॉब छोड़ दूं? Tucsonના ડાયમેન્શનની વાત કરીએ તો 4630 Nm લેન્થ, 1865 Nm વેડથ, 1665 Nm હાઇટ અને 2755 Nm નો વ્હીલ બેઝ આપવામાં આવે છે. Hyundai Tucsonમાં આપણને 18 ઇંચના એલોય વ્હીલ્સ આપવામાં આવે છે. હવે સેફટીની વાત કરીએ તો Tucsonમાં 6 એરબેગ્સ, વ્હીકલ સ્ટેબિલિટી કંટ્રોલ, EBD, રિયર કેમેરા, હિલ ડિસેટ કંટ્રોલ, ટાયર પ્રેશર મોનિટર, ઓટોમેટિક હેડલેમ્પ, ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી કંટ્રોલ, બ્લાઇન્ડ સ્પોટ મોનિટર, હિલ અસિસ્ટ. આટલા બધા એડવાન્સ સેફટી ફીચર્સ Tucsonમાં આપવામાં આવે છે. પરંતુ આટલા બધા એડવાન્સ સેફટી ફીચર્સ સાથે આ ગાડીએ લેટિન એનકેપમાં 5 આઉટ ઓફ 3 સ્ટારની રેટિંગ મેળવેલી છે. એટલે કે તમે એટલા બધા પૈસા આપીને પણ એક મીડિયમ ક્વોલિટીની સેફટી જ આપવામાં આવે છે. Hyundai Tucsonમાં 54 લીટરની ફ્યુલ ટેન્ક આપવામાં આવે છે અને Tucsonમાં વાયરલેસ ફોન ચાર્જિંગ, બ્લૂટૂથ કનેક્ટિવિટી, 10.25 ઇંચની ટચસ્ક્રીન સાઇઝ, 8 સ્પીકર, એન્ડ્રોઇડ ઓટો એન્ડ એપલ કાર પ્લે જેવા ફીચર્સ ઓફર કરવામાં આવે છે. પ્રાઇસની વાત કરીએ તો Hyundai Tucsonનું સૌથી બેસ્ટ પ્લેટિનિયમ પેટ્રોલ વેરિયન્ટ એક શોરૂમ 27,70,000 રૂપિયામાં પડે છે. કેવો લાગ્યો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરજો અને આવું જ નવું આપણી માતૃભાષામાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં. મળશું આપણે ફરીથી એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ટેક કેર એન્ડ ગુડ બાય.